હેલો મિત્રો, કેમ છો? હું છું એમ કે દેસાઈ અને એમ કે હબ નામની આ યુટ્યુબ ચેનલમાં હું આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, તારીખ 9 ઓક્ટોબરના રોજ ભારતે તેનું એક અનમોલ રત્ન ગુમાવ્યું છે. મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ ધ મેન વિથ ઝીરો હેટર્સ, શ્રી રતન ટાટાની. જી હા મિત્રો, આ મુઠ્ઠી ઉંચેરો માનવી શ્રી રતન ટાટા ફક્ત એક બિઝનેસમેન નહીં પરંતુ એક સારા વ્યક્તિ અને રાષ્ટ્રપ્રેમી હતા. મિત્રો, જ્યારે રાષ્ટ્રપ્રેમની વાત કરવાની આવે ત્યારે બિઝનેસમેનના નફા અને નુકસાનની ગણતરી કર્યા વિના દેશહિતમાં તેમણે અનેક નિર્ણયો લીધેલા છે. મિત્રો, ભારતની આર્મી ટાટા સુમોનું આર્મી વર્ઝન આર્મી વ્હીકલ તરીકે ઉપયોગ કરે છે. મિત્રો, વાત એ સમયની છે જ્યારે ભારતીય આર્મીમાં ટાટા સુમો નવી નવી સર્વિસમાં ઉપયોગમાં લેવાની શરૂઆત થઈ હતી. ટાટા સુમોની ડિઝાઇન અને બોડી સ્ટ્રક્ચર જોઈ પાકિસ્તાન આર્મી પણ ટાટા સુમો પોતાના આર્મીના કાફલામાં સામેલ થાય તેમ ઈચ્છતું હતું. પરંતુ પાકિસ્તાન આર્મીને પણ ખ્યાલ હતો કે ટાટા ગ્રુપ સરળતાથી ટાટા સુમો જે છે એ પાકિસ્તાન આર્મીને આપશે નહીં. તેથી પાકિસ્તાન આર્મી દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં અને વધારે કિંમત સાથે જે છે એ ટાટા સુમો ઓફર કરવા માટેનો ઓર્ડર મૂક્યો. પરંતુ ટાટા સન્સના એ વખતના ચેરમેન શ્રી રતન ટાટા દ્વારા આ ઓફરને ઠુકરાવી દીધી અને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે જે દેશની આર્મી આ કારનો ઉપયોગ મારા દેશના સૈન્ય સામે જ કરવાની હોય તો તે દેશની આર્મી મને બમણી કિંમત પણ આપશે તો પણ હું ટાટો સુમો જે છે એ પાકિસ્તાન આર્મીને નહીં વેચું. જી હા મિત્રો, આ છે આપણા રતન ટાટાના એ વખતના શબ્દો જે રાષ્ટ્રપ્રેમને જે છે એ નિર્દેશ કરે છે. મિત્રો, રતન ટાટા જેને ટાટા સન્સને જ નહીં પરંતુ ભારતને પણ વૈશ્વિક ઓળખ અપાવી છે. મિત્રો, આવી તો ઘણી બધી વાતો છે જે રતન ટાટાને આપણા સર્વના દિલોમાં સ્થાન આપે છે. મિત્રો, વિડીયોની માહિતી જો તમને સારી લાગી હોય તો તમારા મિત્રો વર્તુળમાં ચોક્કસ શેર કરો. સાથે સાથે તમારી પાસે શ્રી રતન ટાટા વિશે આવી કોઈ રસપ્રદ માહિતી હોય તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખશો. આભાર.